વખત એક બાળક ઘરમાં, અમે બાળકો જીદ્દી તો હોય પણ આ તો જેમ જેમ મોટો થાય બાળક એમ વધારે જીદ્દી બનવા લાગ્યો, અને સાથે એનો ગુસ્સો એટલો બધો કે ઘરમાં બધા લોકો ત્રાસી ગયા. એના માતા પિતાને તો હવે ચિંતા થવા લાગી કે આનું શું કરીશું. હવે બધા ડોક્ટરો પાસે, વૈજ્ઞાનિકો પાસે લઈ ગયા, બધે જ જ્યાં કેને ત્યાં બધે લઈ ગયા, મનોવૈજ્ઞાનિકોને પણ બતાવ્યું પણ એનો કઈ ઉકેલ નતો આવતો. એક દિવસ જ્યારે પિતાજીએ બાળકને બોલાવ્યું કે બેટા અહીંયા હવે આજથી હું તને એક કામ સોંપું છું કે આપણા ઘરની બહાર જે બગીચો છે ને એમાં એક મેં પાટિયું લગાવ્યું છે લાકડા, તને જ્યારે ગુસ્સો આવે ને ત્યારે તારે જે ને અમે ખીલીનો ઢગલો રાખ્યો છે ત્યાં બાજુમાં, તારે એક ખીલી અંદર મૂકી દેવાની. છોકરાને તો કામ ગમતું હતું, કઈ કામ બતાવે ગમે એટલે એને તો નક્કી કરી લીધું કે સારું હું કરીશ. અને દરરોજ એને આખા દિવસમાં હવે ધ્યાન રાખવા માંડ્યો કે મને કેટલી વાર ગુસ્સો આવે છે, જેટલી વાર ગુસ્સો થાય ને દોડીને ખીલી લગાવી આવે. ધીમે ધીમે કરતા આખું પાટિયું ખીલીથી ભરાઈ ગયું. એટલે એના પિતાજી એક દિવસ પાછો બોલાવ્યો કે બેટા અહીંયા હવે હું અત્યાર સુધી જોતો આવ્યો છું કે તારો જે સ્વભાવ હતો ને એ ધીમે ધીમે પરિવર્તન થવા લાગ્યો. છોકરાને થયું કે હું આટલો બધો ગુસ્સો કરું છું? એટલે પિતાજીએ કહ્યું કે બેટા એવું કર, હવે જ્યારે આખા દિવસમાં તું બધાની સાથે રમતો હોય રહેતો હોય એમાં તને ગુસ્સો આવવાની તૈયારી હોય અને તું ગુસ્સો ન કરે ને ત્યારે તારે ખીલી કાઢી લેવાની. આ કામ પણ ગમ્યું દીકરાને, છોકરાને ખૂબ ગમ્યું. અને એમ કરતા કરતા એ પોતાના ઉપર આત્મનિરીક્ષણ કરવા માંડ્યો. જુઓ આપણને પણ પરમ પૂજ્ય ગુરુદેવે બતાવ્યું છે કે બેટા આત્મ સુધાર હી ઇસ સંસાર કી સબસે બડી સેવા હૈ. આત્મ સુધાર થવો જોઈએ, પોતાનો સુધાર પોતાએ જ કરવો પડે. પણ આપણને આપણા દોષો કરતા બીજા શું કરે છે વધારે દેખાય. માં શારદામણી પણ એવું કહેતા કે બીજાના દોષ જોવા કરતા સ્વયંનું નિરીક્ષણ કરીએ. કારણ કે બીજા ઉપર જ્યારે આપણે આંગળી કરીએ છે ને ત્યારે બીજાની ઉપર તો એક જ આંગળી જાય છે પણ બીજી ત્રણ આંગળી છે ને એ આપણા ઉપર છે. બીજાના દોષ જોવા કરતા આત્મનિરીક્ષણ કરીએ, આત્મ સુધાર કરીએ, આપણે જોઈએ કે આપણે હજુ ક્યાં પાછા પડીએ છીએ. કારણ કે માણસ માત્ર, બધાની અંદર ભૂલ હોય પણ એને સુધારવી એ તો એના હાથમાં છે. ધીમે ધીમે કરતા એ બાળક સુધરવા લાગ્યું, એના માતા અને પિતા ખૂબ ખુશ થવા લાગ્યા. એક દિવસ દીકરો દોડીને પિતાજી પાસે ગયો, પિતાજી મારી સાથે આવો. બહાર લઈ ગયો, બહાર લઈ જઈને એને પિતાજીને બતાવ્યું કે જુઓ તમે જે કામ કહ્યું હતું ને એ કામ મેં કર્યું છે. આજે બાપ લાકડાના બોર્ડ ઉપર, પાટિયા ઉપર એક પણ ખીલી નથી. અને એ જોતા પિતાજી પણ ખુશ થઈ ગયા અને બાળકને ભેટી પડ્યા. એવું નથી કે ગુસ્સો ન જાય, અને ગુસ્સો એમે જરૂરી પણ છે, જરૂરી પણ છે આખા દિવસની અંદર. પણ એવો ગુસ્સો પણ જરૂરી નથી કે આખો દિવસ ચડેલું ને ચડેલું રહે. ઘણા એને હસવાની એલર્જી હોય, ગુસ્સો આવશ્યકતા છે ગુસ્સાની, પણ એટલો બધો પણ જરૂર નથી. કારણ કે પરમાત્મા એ આનંદ રૂપ છે. જુઓ એક દિવસ નક્કી કરજો કે આજ ગમે તેમ થાય મારા આખો દિવસ ગુસ્સામાં જ રહેવું છે. નહીં રહેવાય, નહીં રહેવાય ગુસ્સે. કેમ? કારણ કે આપણી અંદર જે આત્મા છે ને એ પરમાત્માનો અંશ છે અને પરમાત્મા એ આનંદ રૂપ છે અને એટલા માટે થઈ અને આપણે ક્યાંક ને ક્યાંક આનંદ મેળવી જ રહ્યા છીએ.